આ લોકોને કાંઈ ધંધો આ એ બાપ રે અટાણે એક તો આ કેટલા વાગ્યા છે 8:30 વાગ્યા 8:30 વાગે વરસાદ ચાલુ છે ધબા ધબી અને આ અત્યારે નાવા એ માં આ અત્યારે આ નાઈને આવ્યા નીચેથી હવે અંધારામાં આ લાઈટ એ વહી ગઈ કચ્છમાં ફાઇનલી ધમાધમ વરસાદ ચાલુ થયો છે આ લાઈટ એ વહી ગઈ છે અને આ એના પપ્પા લાઈટ લઈને આટા મારે છે અને આ બે અંધારામાં આને કઈ કામ ધંધો છે આવું અંધારું અને નાઈ અને આમ તો જો કેવો દબદબાટી વરસાદ ને પવન ને વાવાઝોડું આ બાજુ દેખાય વરસાદ ત્યાં આવે છે દેખાય હા જો અરે બહુ દેખાયો પણ આ હા હે બાપ રે બાપ વીજળીના ભડકા થાય છે પવન ફૂલ ચાલુ ફૂલ પવન લાઈટ વહી ગઈ ના બે ગયો બાપ રે જો બધાયની છેલ્લે કચ્છમાં આવ્યો વરસાદ ગઈ જો અને આ વીજળીના કડાકા અને આમાં પૌધાઓને નવું જીવન મળશે આ અમારો પ્લાન્ટ જો નીચે બે આ બધાને નવું જીવન મળશે નવું વરસાદનું પાણી મળશે તો આ જો સુકાઈ ગયા તા